नमस्कार मित्रों, तावते वावाजोड़ा बाद गुलाब वावाजोड़ू आव्यू अने गुलाब वावाजोड़ानू परिवर्तन थईन साहिल वावाजोड़ू बनशे तो आगामी त्रण दिवस माटे गुजरात माटे हजू भारे वरसादनी आगाही करवामां आवी छे। राज्यना 20 जिल्लाओमां येलो एलर्टनी जाहेरात करी दीधी छे अने 6 जिल्लामां ओरेन्ज एलर्ट पण आपवामां आव्यू छे। आगामी 3 दिवस गुजरात माटे ભારુકા રહેશે। હાલમાં તમામ વહીવટી જિલ્લાતંત્ર સ્ટેન્ડબાય રાખવામાં આવ્યું છે। ગુલાબ નામનું વાવાઝોડું ઓડિશાના સાગરકાંઠે 2 દિવસ ટકરાયા બાદ નબળું પડ્યું, પરંતુ સર્કવાતની અસર હેઠળ મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાનના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે। મહત્વનું છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 3 દિવસ ભારેથી અતિભારે ફરી વખત જળબંબાકાર થાય તેવો વરસાદ પડવાની આગાહી। છેલ્લા 24 કલાકમાં રાજ્યના 190 તાલુકામાં વરસાદ પડી ગયો છે। અરબ સાગરમાં સાહિન વાવાઝોડું સર્જાઈ રહ્યું છે। હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઓડિશા અને આંધ્રપ્રદેશના કાંઠે ટકરાયેલ ગુલાબ વાવાઝોડાની ઇફેક્ટના કારણે અરબ સાગરમાં વધુ એક વાવાઝોડું ટકરાવાની આશંકા છે। હાલ અરબ સાગરમાં સાહિન નામનું વાવાઝોડું સર્જાઈ રહ્યું છે। 30 સપ્ટેમ્બરના રોજ અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન ઉદ્ભવે અને ગુજરાતના કાંઠા વિસ્તારમાં ટકરાઈ શકે છે। સુરતમાં તાપી નદીના જળસ્તરમાં વધારો થયો છે। રાજકોટના ગોંડલમાં ભારે વરસાદથી લોકોએ હાલાકી વેઠવી પડી છે। ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે। 4-5 ઇંચ વરસાદ એક સાથે પડી ગયો છે। ભરૂચમાં નિશાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે। રાજુલા પંથકમાં દેવકા નજીક આવેલી જોલપરી નદીમાં ભારે પૂર આવ્યું, જેના કારણે લોકોને હાલાકી સહન કરવી પડી છે। ઉપલેટાની મોજ ડેમ સલકાતા 17 દરવાજા ખોલી દેવામાં આવ્યા। ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઉપરવાસના વરસાદને કારણે ઓવરફ્લો થઈ રહ્યો છે। 50 ગેટ ખોલી 8000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે। શેત્રુંજી ડેમના ગેટ 1 ફૂટ 6 ઇંચ ખોલવામાં આવ્યો છે। ડેમના ગેટ ખોલવાથી વહીવટીતંત્રને નિશાણવાળા 8 જેટલા ગામડાઓને એલર્ટ કરી દીધા છે। ભાદર 1 ડેમ ઓવરફ્લો થયા બાદ હવે ભાદર 2 ડેમ ઓવરફ્લો થઈ ગયો છે। તો મિત્રો, આ ગુલાબ વાવાઝોડા અને સાહિન વાવાઝોડાને લઈને ગુજરાતની અંદર જે પરિસ્થિતિ થઈ છે તે અત્યારે ગંભીર પરિસ્થિતિ છે અને હાલ હવામાન વિભાગે જણાવ્યું છે, પણ સાહિન વાવાઝોડું ઓમાન તરફ ફંટાઈ જશે, જેના કારણે ગુજરાતમાં બીજો કોઈ ખતરો નથી, ભારે વરસાદ પડી શકે છે, જળબંબાકાર જેવી સ્થિતિ થઈ શકે છે, બાકી તોકતે વાવાઝોડા જેવી કોઈ કન્ડિશન આવવાની શક્યતાઓ નથી, પણ છતાં આપણે એલર્ટ રહેવું જરૂરી છે। તો બસ, લાઈવ અપડેટ મેળવીએ છીએ સાયક્લોનની સાથે સાથે ન્યૂઝ પણ મેળવીએ છીએ। તમામ લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો। ફરી વખત નવા જ વિડીયો સાથે મળીએ ટૂંક સમય।